વેલકમ ફ્રેન્ડ્સ, ધોરણ 9 ના વિદ્યાર્થીઓ તમારું સ્વાગત છે. આજે આપણે યુનિટ 3 મોહન એન્ડ હિઝ વિનાનો અભ્યાસ કરીશું. યુનિટ 3 મોહન ની વીના. વીના એટલે વગાડવાની વીણા. હો ભાઈ, ધ્યાન રાખજો. મોહન અને તેની વીણા. અહીંયા એક એવું કેરેક્ટર, એક પાત્ર આપેલું છે, સત્ય ઘટના ઉપર આધારિત છે, કોઈ બનાવટી નથી. અહીંયા વાત અહીંયા પૂરેપૂરી 100% સાચી માહિતી આપવામાં આવેલી છે. શા માટે? આપણને એન્કરેજ કરવા માટે. તો જોઈએ મિત્રો, મોહન એક નાનો બાળક હતો ત્યારથી એને વાજિંત્રો વગાડવા પ્રત્યે ખૂબ જ આમ કહેવાય ને લગાવ હતો, ગજબ. એક વસ્તુ શીખવા માટે એને ઘણો બધો સમય એની પાછળ ફાળવે છે. એટલે કહેવાય છે ને મિત્રો કે જે વસ્તુ પાછળ તમે પડી જાવ અને સખત મહેનત કરો એની પાછળ, એ વસ્તુને આવડી જવું પડે. મોહન અહીંયા વીણા, એક ઇન્ડિયન વીણા બનાવે છે. એક ઇન્ડિયન વીણા પોતાની જાતે બનાવે છે, જે બધા જ પ્રકારના સુર રેલાવે છે. મિત્રો, આ પાઠની અંદરથી આપણને એક પ્રેરણા એ મળે છે, જે વર્ષો પહેલાની આપણે વાતો તાજી કરીએ તો ઋષિમુનિઓ એક જગ્યા ઉપર બેસીને તપ કરતા હતા, ઈશ્વર મળી જતા હતા. એમ તો આ તો બધું સામાન્ય વસ્તુ કહેવાય, થોડુંક તપ કરવાથી મળી જાય. પણ મિત્રો, ધ્યાન રાખજો, તમે ધોરણ 9ના વિદ્યાર્થીઓ, અભ્યાસ ઉપર ધ્યાન આપવા માટે આપણે તપ કરવું જરૂરી છે. એટલે કે એક જગ્યા ઉપર બેસીને શાંતિથી વાંચન કરવું, લેખન કરવું, આ બધું જરૂરી છે. અને મિત્રો, એક યાદશક્તિની નાની રીત બતાવું તમને, કે રાત પડે તમે જ્યારે પથારીમાં સુવા માટે જાઓ તો થોડીક વાર બેસો પરોઢી વાળીને પથારીમાં, અને સવારમાં તમે ઉઠ્યા ત્યારથી એક એક ક્રિયાને આંખો બંધ કરીને યાદ કરવાનો પ્રયત્ન કરો, તમને મજા આવશે. પ્રયત્ન કરો બરાબર યાદ કરવાનો, પછી તમે બધું યાદ કર્યું તમને અમુક વસ્તુ ભૂલી ગયા હશે, મને આ તો મને યાદ આવી જ નહીં. તો મિત્રો, શું શીખ્યા આના ઉપરથી, કે આપણું મગજ છે એ દરેક વસ્તુ જે આપણે કાર્ય કરીએ આપણને પાછું આપે છે. પણ ક્યારે? જ્યારે આપણે માંગીએ છીએ ત્યારે. એમ એમ નથી આપતું, માંગવું પડે છે. તો મિત્રો, જો આ રીત આ પ્રયોગ આપણે થોડાક દિવસો સુધી કરીએ અથવા દરરોજ કરીએ તો આપણો મેમરી પાવર છે ને એ ગજબનો વધી જશે. બધું વાંચેલું તમને એમને યાદ રહેશે. પ્રયોગ કરજો મિત્રો, તમારી યાદશક્તિ, તમારો મેમરી પાવર ખરેખર બેસ્ટ સાબિત થશે. આ એક પ્રયોગ કરવા જેવો છે. તો મોહન ની સીના ની અંદર છે, મોહન ની વાત છે. અહીંયા આપણે જણાવી દઈએ કે કોઈ પણ યુનિટ ભણતા, કોઈ પણ લેસન સ્ટડી કરતા પહેલા મહત્વની બાબતો છે કે પાઠનો અભ્યાસ કરી છે ત્યારે કોણ કોને કહે છે એ યાદ રાખવું જરૂરી છે. ઇમ્પોર્ટન્ટ સેન્ટેન્સ, મહત્વના વાક્યો, એ પણ આપણે એના ઉપર ધ્યાન રાખવું જરૂરી છે. બીજું, ન્યુમેરિકલ ઇવેન્ટ્સ, આંકડાકીય જે ઘટનાઓ છે એને પણ યાદ રાખવી જરૂરી છે. આંકડાકીય ઘટનાઓની યાદી બનાવી લેવાની, કેટલા વર્ષની ઉંમરે મોહને કયું કામ કર્યું, એ બધું જ આપણે પાઠમાં અભ્યાસ કરીશું ત્યારે જોઈશું. તો અહીંયા મોહન એક અથાગ પ્રયત્નો દ્વારા, એના અથાગ મહેનત દ્વારા એણે પોતાની સિદ્ધિ હાંસલ કરી છે, અને એક મહાન પંડિત મોહનનું નામ આ દેશમાં ગુંજે છે આજે પણ. તો મિત્રો, આ પાઠ ઉપરથી આપણને એ થાય કે જો તમે પણ એને જણાવ્યા છે ને કામ કરવાના કલાકો તમે જોજો, કેટલું બધું કામ કરે છે, કેટલા કલાક સુધી રિયાઝ કરે છે સતત. એના કુટુંબીજનો જ્યારે કમ્પિટિશન થાય છે ત્યારે એના કુટુંબીજનો એના ઉપર સ્વટાયર કટાક્ષ કરે છે કે તારા કરતા તો તારા ભાઈ બહેનો શ્રેષ્ઠ બગાડે છે, અરે તું એક વિદેશી વાદ્ય પાછળ પડી રહ્યો છે. પણ ના, મોહનની માએ કહી દીધી, એની મા મક્કમ હતી, ના મારા દીકરાને જે ગમે એ જ કરશે.
અને પિતાએ સપોર્ટ કર્યો. સપોર્ટ વગર કોઈ વસ્તુ થતી નથી, બરાબર? તો જ્યારે મા બાપ સપોર્ટ કરે છે ત્યારે એ પોતાનું કાર્ય સિદ્ધ કરે છે, પણ સિદ્ધ કરવા માટે એની પાછળ સમયનો ભોગ પણ આપે છે. મિત્રો, ટાઈમ એન્ડ ટાઈમ ક્યાં નો વેઇટ નન વેઇટ, કોઈની રાહ નથી જોતા. સમય અને ભરતી, સમય જાય જ છે મિત્રો, રોજ જાય છે સમય, અને આપણે બગાડવા ખાતા ખાતા બેઠા છીએ ખાલી ખોટે ખોટા. તો મિત્રો ધ્યાન રાખજો, આપણે પાઠ શરૂ કરીએ છીએ. પાઠની સ્ક્રીન ઉપર તમને પાઠ દેખાશે, એ હું સમજાવીશ અને એનું ભાષાંતર પણ બોલીશ. તો મિત્રો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવો અને નોંધવા પાત્ર ઘટનાઓ જે છે એની નોંધ પણ કરવી. ઓકે મિત્રો, તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે યુનિટ 3 મોહન એન્ડ હિઝ વિના શરૂ કરીએ છીએ. મોહન જે વિશ્વભરમાં આજે પંડિત વિશ્વમોહન ભટ્ટ તરીકે ઓળખાય છે, એક સત્ય ઘટના આપેલી છે કે નાના બાળકમાંથી મોહન જે અહીંયા વ્યક્તિત્વ આપેલું છે એણે કેટલી મહેનત કરીને ડિટર્મિન કૃત નિશ્ચય બનીને એક પોતાની સફળતા, પોતાને જે ધ્યેય હતું એ સિદ્ધ કરવું હતું એ સિદ્ધ કર્યું, એ અહીંયા આપણે જોઈશું. મોહન વોઝ બોર્ન ઇન અ ફેમિલી ઓફ મ્યુઝિશિયન્સ. મ્યુઝિક વોઝ ઇન હિઝ બ્લડ. હી ગ્રુ અપ વિથ મ્યુઝિક મ્યુઝિશિયન્સ. લાઇક હિઝ ફાધર એન્ડ અધર ફેમિલી મેમ્બર્સ, હી વોઝ ઇનિશિયલી ટ્રેન્ડ ઇન વોકલ મ્યુઝિક એન્ડ ધેન હી ટ્રાઈડ હિઝ હેન્ડ એટ ધ વાયોલિન. વેન હી વોઝ અબાઉટ 10, હી સ્ટાર્ટેડ લાઇકિંગ સિતાર. હી વોઝ ઓલ્સો ટ્રેન્ડ ઇન ઇટ એન્ડ પ્લેઇડ ઇટ ફોર અબાઉટ 3 યર્સ. જો અહીંયા એક સરસ મજાનો અહીંયા એનો પરિચય આપ્યો છે કે મોહનનો જન્મ એ સંગીતકારના પરિવારમાં થયો હતો. સંગીત, મ્યુઝિક ઇન હિઝ બ્લડ, તેના લોહીમાં હતું. સંગીતકારો વચ્ચે તે ઉછર્યો હતો. તેના પિતા અને પરિવારના બીજા સભ્યોની જેમ શરૂઆતમાં તેને ગાવાની તાલીમ આપવામાં આવી. શું કહે છે, ઇનિશિયલી ટ્રેન ઇન વોકલ મ્યુઝિક, ગાવાની તાલીમ આપવામાં આવી અને પછી તેણે વાયોલિન શીખવાનો પ્રયત્ન કર્યો. એટલે કે જ્યારે તે 10 વર્ષનો હતો, 10 યર્સ, ત્યારે તેને સિતાર ગમવા લાગી. તેમાં પણ તેને તાલીમ આપવામાં આવી હતી અને લગભગ 3 વર્ષ તેણે સિતાર વગાડી. 3 યર્સ. જો એક 10 વર્ષનું બાળક એક વાદ્ય, મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ વગાડવા માટે કેવો પ્રયત્ન કરે છે. આગળ જોઈએ. અ જર્મન લેડી કેમ ટુ સ્ટે વિથ મોહન્સ ફેમિલી ટુ લર્ન મ્યુઝિક ફ્રોમ હિઝ ફાધર. ઇટ વોઝ ધેન ધેટ ધ ગિટાર એન્ટર્ડ ઇન હિઝ લાઈફ. He began his experiments with that beautiful instrument. No other instrument now in my life. I want to play the guitar only, said Mohan to himself. Guitar took all his time. હવે અહીંયા જો આ પેરેગ્રાફની અંદર મોહન પોતાનો ગોલ નક્કી કરી લે છે. શું ગોલ છે જોઈએ આપણે. તો એક જર્મન સ્ત્રી મોહનના પિતા પાસે સંગીત શીખવા માટે તેમના પરિવાર સાથે રહેવા આવી, ત્યારે તેના જીવનમાં ગિટારનો પ્રવેશ થયો. ગિટાર એક વિદેશી વાદ્ય છે. તે સુંદર વાદ્ય સાથે તેણે તેના પ્રયોગો શરૂ કર્યા. હવે મારા જીવનમાં બીજો કોઈ વાદ્યને સ્થાન નથી, મારે ફક્ત ગિટાર જ વગાડવી છે. અહીંયા મોહનને નિશ્ચય કરી લીધો, ગોલ નક્કી કરી દીધો, હવે હું ગિટાર જ વગાડીશ. મોહને વિચાર્યું, ગિટાર તેનો ખૂબ સમય લેતો, ગિટાર માટે સમય ખૂબ જ વધારે જોઈતો હતો. ગિટાર ધ વર્લ્ડ એ ગિટાર, જો ગિટાર શીખવું છે અને નિશ્ચય કરી લીધો છે, કેટલી મહેનત કરે છે જોઈએ આપણે. અવર્સ ફેમિલી વેર સિતાર, વોકલ્સ એન્ડ ક્લાસિકલ વાયોલિન આર પ્રેક્ટિસ. ધ ગિટાર ડઝ નોટ હેવ ધ ઇફેક્ટ વિચ અવર ઇન્સ્ટ્રુમેન્ટ્સ ડુ એન્ડ મોર ઓવર ઇટ્સ નોટ ફ્રોમ ઇન્ડિયા, સેડ વન ઓફ ધ ફેમિલી મેમ્બર્સ. ડુ યુ નો યોર ફાધર ડઝ નોટ એપ્રુવ યોર લવ ફોર ધ ગિટાર, સેડ ઇઝ આંટી. જો અહીંયા ઉત્તરણ ચિહ્નમાં જે ઇન્વર્ટેડ કોમા જે કે આપણે કહી શકીએ એમાં આપેલા વાક્યો એક આંટી, એની મોહનની આંટી દ્વારા બોલાયેલા છે. મિત્રો યાદ રાખજો આ બધા શબ્દો. બટ હિઝ મધર કેમ ટુ હેલ્પ હિમ, લેટ હિમ ફોલો હિઝ હાર્ટ્સ ડિઝાયર. સી પ્લેઇડ મ્યુઝિક, સી ડિક્લેર્ડ. એક સરસ વાત કરે છે મિત્રો. એની આંટી એને કટાક્ષ કરે છે
ગિટાર આખો દિવસ ગિટાર આપણા પરિવારમાં સિતાર ગાયન અને શાસ્ત્રીય વાયોલિનનો અભ્યાસ થાય છે. આપણા જે આ બધા વાદ્યો છે એવી અસર ગિટારમાં નથી અને વધુમાં તો તે ભારતનું મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ નથી, આ તો બહારનું છે, વિદેશનું છે. આ શબ્દો જોવો, એક પરિવારના એક સભ્યએ કહ્યું. હવે જે શબ્દો છે બીજા, બરાબર, ડૂ યુ નો યોર ફાધર ડઝ નોટ એપ્રૂવ, આ એની આંટી બોલે છે. ઉપરના આ જે આગળ વાક્યો જોઈએ આપણે, એ એક પરિવારનો એક સભ્ય બોલે છે, તને ખબર છે તારા પિતાને ગિટાર માટેનો તારો પ્રેમ પસંદ નથી, પ્રશ્ન કરે છે. આ તેની આંટી એટલે કે તેની માસીએ કહ્યું આ વાક્ય. પણ તેની માતા તેની મદદે આવે, હવે તેની મમ્મી મદદે આવે છે. તે શું કહે છે, તેની હૃદયની ઈચ્છા હોય એમ એને કરવા દો. તેમણે કહી દીધું ચોખ્ખું. દેન હિઝ ફાધર સ્ટાર્ટેડ સપોર્ટિંગ હિમ. હી વોઝ ઓવરજોઇડ એન્ડ ડિસાઇડેડ ટુ મોડિફાઈ ધીસ વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટ. હી ટ્રાઈડ ટુ મેક ઇટ સ્યુટેબલ ફોર પ્લેઇંગ પ્યોર ઇન્ડિયન ક્લાસિકલ મ્યુઝિક. હી સ્પેન્ટ ટુ મોર યર્સ વિથ ગિટાર ઓનલી. શું કહે છે, પછી તો તેના પિતાએ પણ તેને ટેકો આપવા લાગ્યા. તે ખૂબ જ ખુશ થયો અને જે વેસ્ટર્ન મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ હતું એ વેસ્ટર્ન ઇન્સ્ટ્રુમેન્ટમાં તેણે ફેરફાર કરવાનું નક્કી કર્યું અને તેણે શુદ્ધ ભારતીય શાસ્ત્રીય સંગીત વગાડવા માટે અનુકૂળ કરવાનો પ્રયત્ન કર્યો. તેણે બીજા બે વર્ષ ફક્ત ગિટાર ઉપર જ ધ્યાન આપ્યું. જો એક બે મિનિટનો સમય નથી, એક બે કલાકનો, આપણને તો કલાક વાંચવાનો કે તો કોણ વાંચે, અહીંયા બે વર્ષનો સમય આપ્યો. મિત્રો, હજી આગળ આવે છે કે જ્યારે તમે નિર્ણય કરી લો કંઈક કરવું છે અને એના માટે તમે સમય આપવા લાગો ને, ત્યારે એ વસ્તુની અંદર ઈશ્વર પ્રાણ પૂરે છે. વન ઇવનિંગ દેર વોઝ ગેધરિંગ ઓફ ક્લોઝ ફેમિલી ફ્રેન્ડ્સ. ઇન ધી સ્મોલ ગેધરિંગ મોહન્સ બ્રધર, સિસ્ટર એન્ડ નેવ્યુ હુ આર ઓલ્સો પરફોર્મિંગ આર્ટિસ્ટ. શું કહે છે, એક સાંજે તેમના જે નિકટના કૌટુંબિક મિત્રો હતા એ બધાનો મેળાવડો હતો. ગેધરિંગ એટલે મેળાવડો લઈશું આપણે, નાની મુલાકાત. આ નાના મેળાવડામાં મોહનના ભાઈ બહેન અને ભત્રીજાઓ જેઓ જાહેરમાં વગાડનારા કલાકાર પણ હતા. શું કહે છે, જાહેરમાં વગાડતા હતા. પ્લેઇડ મ્યુઝિક ઓન ધેર ક્લાસિકલ ઇન્સ્ટ્રુમેન્ટ્સ. ધેર વોઝ અ ગ્રેટ એપ્રિશિએશન. મોહન ટુ એક્સપ્રેસ ડ હિઝ વિશ ટુ પરફોર્મ. હી પ્લેઇડ ઓન ગિટાર. શું કહે છે, તેમના આ બધા જે હતા તેના ભાઈ બહેનો, એમણે બધાએ શાસ્ત્રીય વાદ્યો પર સંગીત વગાડ્યું. તેમના ખૂબ વખાણ થયા. મોહને પણ વગાડવાની ઈચ્છા વ્યક્ત કરી. મોહન તો નાનો હતો મિત્રો, તેણે ગિટાર વગાડી. આફ્ટર હિઝ પરફોર્મન્સ અ રિલેટિવ સેડ, યુ નીડ ટુ વર્ક વેરી હાર્ડ વિથ ધ ન્યુ ઇન્સ્ટ્રુમેન્ટ. વન ઓફ ધ રિલેટિવ સેડ, એક રિલેટિવ કહ્યું, ઇફ ઇટ વર ધ સિતાર યુ વુડ હેવ બીન ઇન કમ્પિટિશન વિથ યોર બ્રધર એન્ડ સિસ્ટર. યુ હેવ ઓલરેડી સ્પેન્ડ ટુ યર્સ ઓન ઇટ, બટ સ્ટીલ ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ નીડ્સ મોર. જો હવે અહીંયા કટાક્ષ થાય છે. તેણે ગિટાર વગાડી. એના રજૂઆત બાદ એક સંબંધીએ શું કહ્યું, આ નવા વાદ્ય પર તારે ખૂબ મહેનત કરવાની જરૂર છે. તો બીજા એક સંબંધીએ શું કહ્યું, જો તું સિતાર વગાડતો હોત તો તું તારી ભાઈ તારા ભાઈ અને બહેન સાથે હરીફાઈ કરી શક્યો હોત. તે આના પર બે વર્ષ વિતાવી દીધા, તેમ છે તો આ વાદ્ય પર તારે વધારે મહેનત કરવાની જરૂર છે. મિત્રો, જ્યારે તમે વધારે મહેનત કરો, ટકા ઓછા આવે ને, ત્યારે લોકો કટાક્ષ કરતા, પણ મહેનત શરૂ રાખવી જોઈએ. ઈશ્વર 100% આપણને બદલો આપે છે. આફ્ટર હિઝ પરફોર્મન્સ સમવન સેડ, ધ સિતાર સાઉન્ડ ઇઝ લાઈક અ ફ્લોઇંગ સ્ટ્રીંગ. યોર ઇન્સ્ટ્રુમેન્ટ ડઝન્ટ હેવ ધ ડેપ. શું કહે છે, સિતાર જે છે એનો ધ્વનિ, એનો અવાજ કેવો છે, વહેતા ઝરણા જેવો છે. તારા આ ગિટારની અંદર એવો અવાજ ઊંડાણમાંથી નથી આવતો. યટ અનધર સેડ, બીજાએ કહ્યું, યોર બ્રધર પ્લેઝ ધ વાયોલિન. ઇચ સૂર એન્ડ તાલ આર સો બ્યુટિફુલ. વોટ આર યુ ડુઈંગ વિથ ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ. શું કહે છે, કે તારા ભાઈ આ વાયોલિન વગાડે છે, તેના સૂર અને તાલ કેટલા બધા સુંદર છે અને તું આ વાદ્ય સાથે શું કરી રહ્યો છે.
मित्रों घणी वक्त आपणे आपणा सगा संबंधी निकटना ज आपणो आत्मविश्वास तोड़ता होय छे के आ शू मेहनत करे खोटे खोटी, पण ना मित्रों आपणे डगमगवानुं नथी। जोईए मोहन ऊपर शू असर थाय छे। मोहन वॉज डिप्रेस्ड एंड क्राइड फॉर द होल नाइट। ही हेड ऑलरेडी गिवन 2 years ऑफ हिज लाइफ टू दिस इंस्ट्रूमेंट। मोहन आ बधुं सांभळी निरुत्साह थई गयो અને આખી રાત રડ્યો। તેણે તેના જીવનના 2 વર્ષ આ વાદ્ય ઉપર વિતાવ્યા હતા। મિત્રો આપણે તો કલાક નથી ચોટાડતા, હે વાંચવા માટે બેસવું પડે ભાઈ, બેસવું પડે, તપ કરે અને ભગવાન મળે હા। બટ ફ્રોમ ધ હાર્ટ, શું કહે છે મોહન, મનમાં કહે છે આઈ એમ મેડ ફોર ગિટાર, દેર ઇઝ નો ઇન્સ્ટ્રુમેન્ટ ફોર મી બટ ધ ગિટાર, હી થોટ। તેણે વિચાર્યું, શું કહે છે, મારું હૃદય કહે છે કે હું ગિટાર માટે જ જન્મ્યો છું, મારા માટે ગિટાર સિવાય બીજું કોઈ વાદ્ય નથી। કોઈ ગમે તેટલું બોલ્યા કરે, આપણે આપણું કામ કરી રાખવાનું, બદલો કોઈ માણસ જોડેથી લેવાનો છે, ના ના ના, ઈશ્વર જોડેથી, આપણી મહેનતનો બદલો આપણે ઈશ્વર જોડેથી, ઉપરવાળા જોડેથી લેવાનો છે। ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ વિલ બીકમ માય ફેસ ટુ ધ વર્લ્ડ, જો શું નક્કી કરે છે, ધીસ ઇન્સ્ટ્રુમેન્ટ વિલ બીકમ માય ફેસ ટુ ધ વર્લ્ડ, આઈ એમ શ્યોર આઈ એમ ગોઈંગ ટુ મેક ઇટ બિગ, વેરી બિગ, હી વોઝ ડિટરમાઇન્ડ। શું કહે છે, આ વાદ્ય મને વિશ્વમાં નામના અપાવશે અને મને ખાતરી છે હું સફળ થઈશ, ખૂબ સફળ થઈશ, તે કૃતનિશ્ચયી હતો, ડિટરમિન્ડ। ધીસ એક્સપિરિયન્સ ટુક પ્લેસ વેન મોહન વોઝ ઓનલી 16 years ઓફ એજ। તમારી ઉંમરનો મિત્રો, માત્ર 16 વર્ષનો હતો। ઇટ વોઝ ધ ટર્નિંગ પોઈન્ટ ઓફ ધીસ લાઈફ। મોહન ડબલ ડીઝ રિયાઝ એન્ડ પ્રેક્ટિસ ધ ઓપ ફોર અબાઉટ 10 hours અડે। જોવો શું કર્યું, ડબલ રિયાઝ પ્રેક્ટિસ્ડ ફોર અબાઉટ 10 years અડે, 10 hours અડે, સોરી મિત્રો 10 hours અડે। હી ઓલ્સો સ્ટડીડ અધર એસ્પેક્ટ્સ ઓફ ધ ગિટાર। હી ડિસાઇડેડ ટુ ઇનકોર્પોરેટ ધ સ્પેશિયાલિટી ટેકનિક્સ and sound of every instrument into the guitar. He wanted to invent something which gave the sound and tune of the western guitar but could be played like an Indian veena. agar apne joyu em ane nakki kariyo to ne ke hu ama kai navu karish, chokkas navu karish, so kahe che aa prasang mane tyare mohan fakt 16 varsh no j hato te tena jivan ni પરિવર્તન કહેવાય ને, ટર્નિંગ પોઈન્ટ હતો। મોહને તેનો રિયાઝ બમણો કરી દીધો અને દિવસના લગભગ 10 કલાક અભ્યાસ કરતો। તેણે ગિટારના બીજા પાસાઓનો પણ અભ્યાસ કર્યો। તેણે દરેક વાદ્યની વિશેષતા, નિર્માણ કરવાની રીત અને ધ્વનિને ગિટારમાં મેળવીને એક કરવાનું નક્કી કર્યું। તેણે એક એવા વાદ્ય નિર્માણ કરવું હતું જેના ધ્વનિ સૂર અને ગિટાર જેવા હોય પરંતુ તે ભારતીય વીણાની જેમ વગાડી શકાય, એને ઇન્ડિયન વીણા બનાવી મિત્રો, બધા સરું તાલ મેળવીને। નોટ ઓનલી ધ સાઉન્ડ દેટ માય ઇન્સ્ટ્રુમેન્ટ પ્રોડ્યુસ ઇઝ ઇમ્પોર્ટન્ટ બટ ઇટ મસ્ટ ઓલ્સો એક્સપ્રેસ માય વિઝન, વોટ આઈ વોન્ટ ટુ સે થ્રુ ધ ઇન્સ્ટ્રુમેન્ટ, હી સેડ ટુ હિમસેલ્ફ એન્ડ ફાઇનલી વિથ અનટાયરિંગ એફર્ટ્સ। કેવા એફર્ટ્સ છે ભાઈ, અનટાયરિંગ એન્ડ અન્ડરસ્ટેન્ડિંગ ઓફ રાગ્સ, હી ક્રિએટેડ ધ વન્ડરફુલ મોહન વીણા। ટુડે ધ વર્લ્ડ નો મોહન એઝ પંડિત વિશ્વ મોહન ભટ્ટ, વિનર ઓફ અ ગ્રેમી એવોર્ડ। આઈ જસ્ટ ફોલો માય હાર્ટ પેશન એન્ડ હિયર આઈ એમ, સેડ મોહન એટ ધ એવોર્ડ સેરેમની 1993. શું કહે છે, મારા વાદ્યમાંથી ઉત્પન્ન થતો ધ્વનિ મહત્વનો નથી પણ તેમાં મારી દ્રષ્ટિ પણ વ્યક્ત થવી જોઈએ, મારી જે વિઝન છે એ પણ વ્યક્ત થવું જોઈએ, મારા વાદ્ય દ્વારા મારે શું કહેવું છે તે એમાં વ્યક્ત થવું જોઈએ। તેણે વિચાર્યું અને અંતે અથાગ પરિશ્રમ અને રાગની સમજથી તેમણે એક અદ્ભુત મોહન વીણાનું નિર્માણ કર્યું। આજે આખું વિશ્વ મોહનને ગ્રેમી એવોર્ડ વિજેતા પંડિત વિશ્વમોહન ભટ્ટ તરીકે ઓળખે છે, જેમણે 1993માં જે ઇનામ વિતરણ સમારંભ હતો એમણે મોહને કહ્યું કે હું ફક્ત મારા હૃદયની ઉત્કટ ઈચ્છાને અનુસર્યો અને જુઓ તમે મિત્રો હું આજે અહીંયા ઊભો છું। એટલે કે મિત્રો અહીંયા જો અથાગ પ્રયત્ન કરીએ આપણે તો 100% આપણને સફળતા મળે છે। કોઈ પણ કામ હોય, કોઈ પણ ભણવાનો અભ્યાસ કરવાનો હોય, તમે એક વસ્તુ રહીને બેસો કે મારે એક વસ્તુ મારે તૈયાર કરી જ દેવી છે અને એને તૈયાર ના થાય ત્યાં સુધી ઊભા ના થાઓ મિત્રો,
100% સફળ થશું. તો અહીંયા આ પાઠ દ્વારા આપણને મહેનત કરવાનું સૂચવે છે. ઓકે, થેન્ક યુ, બાય.